नमस्कार। आज हूँ काची केरीनी आइस केन्डीनी रेसिपी शेर करीश। तो मैं केरी लई लीधी छे। हवे छाल उतारी लईशुं। આવી રીતે બધી જ છાલ આપણે ઉતારી લઈશું। આ કેરી ખાવામાં બહુ જ ટેસ્ટી છે। હવે આપણે એને કટ કરી અને નાના નાના ટુકડા કરી લઈશું। તમે કોઈ પણ કેરી લઈ શકો છો। આના પીસીસ કરી લઈશું। હવે આપણે એક મિક્સર જાર લઈશું। એમાં પાણી ઉમેરીશું, ચપટી જેટલું મીઠું ઉમેરીશું અને ક્રશ કરી લઈશું। તો ક્રશ થઈને રેડી થઈ ગયું છે। હવે આપણે કઢાઈમાં લઈ લઈશું। બસ આપણે ગેસ ઉપર મૂકીશું। હવે એમાં જરૂર મુજબ ખાંડ ઉમેરીશું, મિક્સ કરી લઈશું અને સરસ રીતે પકાવીશું। તો સરસ રીતે હલાવતા રહીશું, ખાંડ ઓગળી જાય। તો ખાંડ પણ ઓગળી ગઈ છે। હવે આપણે એમાં ગ્રીન કલર ઉમેરીશું, મિક્સ કરી લઈશું। તમે કલર વગર પણ બનાવી શકો છો। હવે આપણે એને ઠંડુ થવા દઈશું અને લીંબુ નીચોવી લઈશું। આનાથી ટેસ્ટ સારો આવશે। ફરી મિક્સ કરીશું। આ થોડું ઠંડુ થાય પછી જ લીંબુ એડ કરવાનું। હવે આપણે ગાળી લઈશું। સરસ રીતે ચમચો હલાવી અને થોડો પલ્પ પણ અંદર જવો જોઈએ। તો રેડી છે હવે આઈસ જમાવવા માટે। કેન્ડીને હવે મોલ્ડ લઈ લઈશું। હવે એમાં રેડી દઈશું। આવી રીતે બધા સાચામાં રેડી અને ફ્રીઝરમાં જમાવવા માટે મૂકી દઈશું। તો હવે કેન્ડી જમાવીને રેડી થઈ ગઈ છે। હવે આપણે એને કાઢીશું। તો સૌથી પહેલાં એક પ્લેટ લઈશું, એમાં પાણી લઈશું। આ રીતે એ પાણી નાખીશું એટલે આપણી કેન્ડી સરસ રીતે નીકળશે। તો સરસ મજાની આપણી આઈસ કેન્ડી રેડી થઈ ગઈ છે। હવે આપણે એને સર્વ કરીશું। જો તમને મારી રેસિપી ગમી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો।